હેલો એવરીવન, વેલકમ બેક ટુ ટ્રાય એન્ડ ટેસ્ટ કિચન. ઘઉંના લોટ અને મગની દાળમાંથી બનતો એકદમ હેલ્ધી ટેસ્ટી નાસ્તો આપણે બનાવીશું. તો રેસીપીને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જરૂરથી જોજો. તમને રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવા નવા વિડીયો જોવા માટે ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલો બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો રેસીપી બનાવવા માટે અહીંયા મેં 1 વાડકી મગની દાળ લીધી છે અને મગની દાળને આપણે મોટા વાસણમાં લઈ 2 થી 3 વાર સારા પાણીએ ધોઈ લેવાની છે. આ રેસીપી એકદમ હેલ્ધી છે. બાળકોને તમે લંચ બોક્સમાં આપી શકો. ક્યારે નાની મોટી ભૂખ લાગે સાંજે 4 વાગ્યે તો તમે ચા સાથે પણ ખાઈ શકો. ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી આ રેસીપી છે. તો રેસીપીને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જરૂરથી જોજો. તો અહીંયા દાળને મેં ધોઈ લીધી છે. પાણી ઉમેરી આપણે એને 5 થી 6 કલાક સુધી પલાળવા માટે રાખી દઈશું. અધરવાઇઝ જો ટાઈમ ના હોય તો 1 થી 1.5 કલાક ગરમ પાણીમાં તમે પલાળી શકો છો. તો અહીંયા મેં દાળને પલાળીને 5 થી 6 કલાક થઈ ગયા છે. જોઈ લઈએ, દાળ એકદમ સરસ પલળી ગઈ છે. આ રીતે આપણે તોડીએ તો આસાનીથી તૂટી જાય છે. હવે આપણે દાળમાંથી બધું જ પાણી કાઢી લેવાનું છે અને મિક્સર જારમાં આપણે દાળને લઈ લઈશું. આ દાળને પીસતા વખતે થોડું આપણે પાણીની જરૂર પડશે. આ દાળનું મિક્સર જે છે આપણે એને એકદમ બારીક ઝીણું પીસવાનું છે. એકદમ લીસું હોવું જોઈએ એનું મિક્સર, કરકરું ના હોવું જોઈએ. તો અહીંયા મેં મિક્સરને પીસીને તૈયાર કરી લીધું છે. હવે આપણે એને એક મોટા વાસણમાં કાઢી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે દાળ એકદમ સરસ પીસાઈને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એમાં મસાલા ઉમેરીશું. તો અહીંયા અડધી ચમચી જેટલો અજમો લીધો છે. સાથે 1 નાની ચમચી જેટલું કાળા મરીનો ભૂકો લીધો છે. આ મસાલા તમારે ટેસ્ટ પ્રમાણે તમે એડજસ્ટ કરી શકો છો, વધુ ઓછું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને 2 મોટી ચમચી જેટલું આપણે તેલ ઉમેરવાનું છે. હવે આપણે બધા જ મસાલા તેલ દાળ સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. અહીંયા હું તમને યાદ કરાવું કે તમે જો મારી રેસીપી પસંદ આવતી હોય તો તમે વિડીયોને 1 લાઇક જરૂરથી કરજો. તમે રેસીપી ક્યાંથી જોવો છો એ પણ મને જરૂરથી કમેન્ટમાં જણાવજો. હવે આપણે એમાં ઘઉંનો લોટ ઉમેરવાનો છે. તો જે આપણે રોટલી માટે યુઝ કરીએ છીએ ઝીણો ઘઉંનો લોટ એ જ આપણે યુઝ કરવાનો છે અને જરૂરિયાત પ્રમાણે યુઝ કરશું. તો અહીંયા મેં પહેલાં 1 વાડકી લીધું છે. એમાંથી પણ મેં થોડો લોટ બચાવ્યો છે અને હવે લોટને આપણે ચમચી વડે એકદમ સારી રીતે મિક્સ કરશું. પણ બાઇન્ડિંગની આપણને ખબર પડે તો એ માટે આપણે હાથથી જ લોટ બાંધવાનો છે. સાથે થોડી અડધી ચમચી જેટલી હળદર ઉમેરીશું અને બધું જ એકદમ સારી રીતે મિક્સ કરશું. તો તમે જોઈ શકો છો કે લોટ હજુ ઢીલો છે. આપણને ઘઉંના લોટની હજુ જરૂર પડશે. તો જેટલો બાકી હતો એ બધો જ ઉમેરી દીધો છે. આગળ જરૂરિયાત લાગશે તો વધુ આપણે ઘઉંનો લોટ ઉમેરીશું. હવે હજુ મને ઘઉંના લોટની જરૂર છે. હું તમને છેલ્લે જણાવીશ કે કેટલો ઘઉંનો લોટ ટોટલ યુઝ કર્યો છે. હવે આપણે આ રીતે થોડો ઉમેરતા જઈ એકદમ સરસ આપણે જેમ રોટલી પરાઠા માટે લોટ બનાવીએ છીએ એ જ ટાઈપનો આપણે લોટ બનાવીને તૈયાર કરવાનો છે. તો અહીંયા તમે જોઈ શકો છો લોટ એકદમ સરસ આપણો બંધાઈ ગયો છે. આ લોટ બાંધવા માટે મારે 2 વાડકી ઘઉંના લોટની જરૂર પડી છે. તમારી દાળની કન્સિસ્ટન્સી કઈ ટાઈપની છે, કેટલું ઢીલું છે, કેટલું કઠણ છે, એના બેઝ ઉપર તમને લોટની જરૂર પડશે. તો હવે આપણે લોટને સાઈડમાં રાખીશું અને ત્યારબાદ 1 વાડકીમાં 3 થી 4 મોટી ચમચી જેટલું પીગળેલું ઘી લેવાનું છે. સાથે એની અંદર આપણે ચોખાનો લોટ લેવાનો છે. તમારી પાસે ચોખાનો લોટ ના હોય તો તમે મેંદો અથવા તો કોર્નફ્લોરનો યુઝ કરી શકો છો. આપણે થોડો ચોખાનો લોટ એડ કરી આ રીતે મિક્સર તૈયાર કરવાનું છે. તો એકદમ સરસ ક્રીમી મિક્સર બની જશે. લગભગ અહીંયા મેં જેટલું ઘી લીધું છે એટલો જ ચોખાનો લોટ લીધો છે. તો 3 ચમચી ઘી લઈએ તો 3 ચમચી આપણે ચોખાનો લોટ લઈ આ રીતેનું સરસ મિશ્રણ બનાવીને તૈયાર કરવાનું છે. મિશ્રણ તૈયાર છે, સાઈડમાં આપણે રાખી દઈશું. બીજી બાજુ જોઈએ તો લોટ પણ એકદમ સરસ સેટ થઈ ગયો છે. લોટને આપણે બહુ વધારે પડતો સેટ નથી કરવા દેવાનું, અધરવાઇઝ બહુ ઢીલો થઈ જશે. તો અહીંયા લોટ સરસ સેટ થઈ ગયો છે. હવે આપણે એમાંથી લૂવું બનાવીશું. તો આપણે જે પરાઠા બનાવીએ એના કરતાં થોડું વધારે મોટી સાઇઝનું આપણે લૂવું બનાવવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો એકદમ સરસ આ રીતે મોટું આપણું લૂવું બનાવીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે એને કોરા લોટમાં આ રીતે ડીપ કરીશું અને મોટી આપણે રોટલી બનાવીને તૈયાર કરશું. તો આપણે એકદમ સરસ મોટી અને થોડી મીડિયમ થિકનેસવાળી, બહુ વધારે પડતી જાડી પણ નહીં અને એકદમ પાતળી પણ નહીં એવી આપણે રોટલી વણીને તૈયાર કરવાની છે. તમે જોઈ શકો છો કે અહીંયા મેં રોટલી વણીને તૈયાર કરી દીધી છે. હવે આપણે જે આ મિશ્રણ તૈયાર કર્યું હતું ચોખાના લોટ અને ઘીનું એ થોડું લઈ આપણે હાથ વડે જ
આ રોટલી ઉપર બધી જગ્યાએ લગાવી દેવાનું છે. આ રીતે મિશ્રણ બધી જગ્યાએ લાગી જાય. ત્યારબાદ આપણે રોટલીની એક સાઈડને આ રીતે ફોલ્ડ કરીશું અને ફરીથી આપણે જે ચોખાના લોટનું મિશ્રણ હતું એને આપણે આ રીતે લગાવી દઈશું. બીજી સાઈડ પણ આપણે આ રીતે ફોલ્ડ કરીશું, પણ આપણે આખી ઉપર નથી લાવવાની. બીજી સાઈડ થોડી અડધે સુધી આપણે લાવશું અને ફરીથી આપણે મિશ્રણને અપ્લાય કરીશું. ઉપર અપ્લાય થઈ જાય ત્યારબાદ બીજી બાજુથી આપણે આ રીતે ફોલ્ડ કરીશું અને આપણે ચોરસ એટલે કે સ્ક્વેર શેપમાં આપણે આને બનાવી દઈશું. તમે જોઈ શકો છો કે એકદમ સરસ આપણો આ સ્ક્વેર શેપ બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે ફરીથી આ જે આપણે સ્ક્વેર લૂ બનાવ્યું છે એને ફરીથી વણવાનું છે. હવે આપણે સ્ક્વેર વણીશું. પહેલાં આપણે જે શેપમાં ગોળ, લાંબુ, લંબગોળ જે રીતે વણવું હોય એ પ્રમાણે વણી શકીએ છીએ, પણ હવે જે વણશું એ આપણે સ્ક્વેર વણીશું. તો આ રીતે આપણે થોડું જેમ વધારે પડતું પાતળું પણ નહીં અને એકદમ જાડું પણ નહીં એવું મીડિયમ થિકનેસવાળું આપણે વણીને તૈયાર કરવાનું છે. વણાઈ જાય ત્યારબાદ ફરીથી આપણે એ પ્રોસેસને રિપીટ કરવાની છે. ઉપર આપણે પેલું મિશ્રણ જે છે ઘીનું અને ચોખાના લોટનું એ લગાવી દઈશું. ત્યારબાદ એક બાજુ આ રીતે આપણે ફોલ્ડ કરીશું અને ફરીથી ઉપર આપણે મિશ્રણ લગાવીશું. તો એક બાજુ સરસ આપણું મિશ્રણ લગાવીને તૈયાર થઈ ગયું છે. બીજી બાજુ પણ આપણે લગાવી દઈશું અને આ રીતે ઉપર ફરીથી ફોલ્ડ કરી દઈશું. ફોલ્ડ કરી તમે જોઈ શકો છો એકદમ સરસ પટ્ટી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આ પટ્ટીને આપણે ફરીથી એકવાર વણી લેવાની છે. તો હળવે હાથે આપણે વણીશું. જ્યારે તળતી વખતે એમાંથી એકદમ સરસ બધા જ લેયર છૂટા પડી છે. તો આ રીતે આપણે બધી જ પટ્ટી બનાવીને તૈયાર કરી લેવાની છે. તો અહીંયા મેં પટ્ટી બનાવીને તૈયાર કરી લીધી છે. ત્યારબાદ જ આપણે તળવા માટે આગળ જઈશું. હવે આપણે પટ્ટીમાંથી અડધો ઇંચની સ્ટ્રાઇપ કટ કરવાની છે. તો આ રીતે ફરીથી આપણે બધી જ અડધો ઇંચની પટ્ટી કટ કરીને તૈયાર કરી લીધી છે અને હવે આપણે એને પ્લેટમાં લઈ લઈશું. એકબીજા ઉપર નથી રાખવાની, અદરવાઇઝ સ્ટીક થઈ જશે. તો છૂટી આપણે પ્લેટમાં પણ રાખીશું અને હવે આપણે આ જે પટ્ટી બનાવી છે એને આપણે ફ્રાય કરીશું. તો તેલ એકદમ સરસ ગરમ હોવું જોઈએ અને ગરમ તેલમાં ગેસની ફ્લેમ મીડિયમ રાખી આપણે એને ફ્રાય કરવાનું છે. જેટલી પટ્ટી આવે તેલમાં એટલી ઉમેરીશું અને પહેલાં 2 થી 3 મિનિટ આપણે એને હલાવવાનું નથી. એની જાતે જ એ થોડા એની લેયર ખુલશે. સેટ થઈ જાય ત્યારબાદ આપણે હળવે હાથે આ રીતે એને હલાવીશું. તો તમે જોઈ શકો છો એકદમ સરસ એના લેયર છૂટા પડવા માંડ્યા છે અને એકદમ સરસ દેખાઈ રહ્યા છે. ખાવામાં પણ એટલા જ ટેસ્ટી અને હેલ્ધી છે કારણ કે આપણે એમાં ઘઉંનો લોટ અને મગની દાળનો યુઝ કર્યો છે. તો હલાવતા જઈએ આપણે ગોલ્ડન ક્રિસ્પી થાય ત્યાં સુધી એને ફ્રાય કરી લેવાના છે. તો એકદમ સરસ આપણા આ લેયરવાળા શક્કરપારા તમે કહી શકો, એને પટ્ટી કહી શકો, તો એ બનીને તૈયાર થઈ ગઈ છે. તમને પણ એકવાર ઘરે જરૂરથી બનાવજો અને કેવી બને છે તમારા ફીડબેક મને કમેન્ટ કરી ચોક્કસ જણાવજો. જો તમને રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી.